હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું 1 વાટકી ચોખા અને 3 બાફેલા બટાકામાંથી એકદમ ક્રિસ્પી ટેસ્ટી પકોડા કે ભજીયા કે નાસ્તો, અને સાથે આપણે ટેસ્ટી એવી ચટણી પણ બનાવીશું. આ ચોખાનો નાસ્તો ઓરિસ્સા અને સાઉથ ઇન્ડિયામાં બહુ જ ફેમસ છે. આ નાસ્તો તમે બાળકોને લંચ બોક્સમાં બનાવીને આપશો તો ખૂબ જ ભાવશે. તો ચલો મારી સાથે રેસીપી સ્ટાર્ટ કરીએ. રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલા જો તમને મારી રેસીપી ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. સૌથી પહેલા એકદમ ક્રિસ્પી ટેસ્ટી નાસ્તો બનાવવા માટે એક બાઉલમાં 1 કપ ચોખા તો તમે ગમે તે વેરાયટીના લઈ શકો છો. ચોખાને 3-4 પાણીથી સારી રીતના ધોઈ લઈશું. ચોખા ધોવાઈ જાય પછી તેમાં હલકું ગરમ પાણી ચોખા ડૂબે તેટલું ઉમેરીને આપણે તેને 2 કલાક પલાળી દઈશું. તો 2 કલાક બાદ તમે જોઈ શકો છો હલકા ગરમ પાણીથી ચોખા પલાળ્યા હતા, એટલે 2 કલાકમાં ચોખા સરસ પલળી ગયા છે. હવે ચોખામાંથી પાણી બધું નિતારી દઈશું અને મિક્સર જારમાં ચોખાને ટ્રાન્સફર કરી લઈશું અને ચોખામાંથી પાણી બધું નિતારી લઈશું. આપણે આ રેસીપીમાં બને તેટલું પાણી ઓછું વાપરવાનું અને ચોખાને પીસી લઈશું. તો ચોખાને મેં પહેલા પાણી વગર પલ્સ કર્યા હતા અને પછી 1/4 કપથી થોડું વધારી અને અડધા કપથી થોડું ઓછું એટલું પાણી થોડું થોડું ઉમેરીને આવું ઘટ અને સ્મૂથ બેટર વાટી લીધું છે. હવે આ બેટરને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. તો તમે જોઈ શકો છો કેવું થીક આ ખીરું છે. જેવું ઈડલીનું જાડું એવું ખીરું હોય તેવું થીક હોવું જોઈએ. હવે તે જ મિક્સર જારમાં 3 મીડિયમ બાફેલા બટેટા અને સાથે 2 ટેબલસ્પૂન જેટલું પાણી ઉમેરીને તેની પણ આવી પેસ્ટ વાટી લઈશું. તેની પણ પેસ્ટ આવી થીક હોવી જોઈએ. પાણી વધારે નથી ઉમેરવાનું, એનું ખાસ ધ્યાન રાખજો. તો તમે જોઈ શકો છો આવી થીક પેસ્ટ મેં વાટી લીધી છે. હવે ચોખાની પેસ્ટમાં બાફેલા બટેટાની પેસ્ટને ઉમેરી દઈશું. હવે આ બંને પેસ્ટને સારી રીતના મિક્સ કરી દઈશું. અહીંયા મારે ખીરામાં બિલકુલ પાણી વધારે નથી થયું, પણ જો તમને એવું લાગે કે પીસવા ટાઈમે પાણી થોડું વધારે ઉમેરાઈ ગયું અને ખીરું થોડું ઢીલું થઈ ગયું, તો અહીંયા તમે 1 થી 2 ટેબલસ્પૂન ચોખાનો લોટ ઉમેરીને બેટરને પરફેક્ટ બનાવી લેવું. હવે આ બેટરને હાથથી એક જ દિશામાં ફેટવાનું છે 3 થી 4 મિનિટ. આ રેસીપી આપણે સોડા કે ઈનો કે કંઈ ઉમેર્યા વગર જ બનાવવાના છીએ અને બાફેલા બટેટા લીધા છે એટલે આ રીતના એક જ દિશામાં ફેટશો એટલે એકદમ હળવું બેટર થઈ જશે અને આ આપણો નાસ્તો એકદમ ક્રિસ્પી અને અંદરથી જાળીદાર બનશે. બસ આવું હળવું બેટર થઈ જાય એટલે તેમાં સ્વાદ અનુસાર મીઠું, સાથે 2 ટીસ્પૂન જીરું, થોડા ફ્રેશ બારીક સમારેલા ધાણા ભાજી અને 2 થી 3 લીલા મીડિયમ તીખા મરચાંના ટુકડા. તીખાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે ઉમેરજો. જો આ બેટરમાં બાફેલા બટેટા ઉમેર્યા છે એટલા માટે તેને આથાની પણ જરૂર નથી. ફરી તેને 2 મિનિટ એક જ દિશામાં ફેટી લેશું. ફેટાઈ જાય પછી 10 મિનિટ તેને ઢાંકીને રેસ્ટ આપીશું. બેટર રેસ્ટ કરે છે ત્યાં ફટાફટ તેની સાથે સર્વ કરવા માટે ટમેટાની ટેસ્ટી એવી ચટણી તૈયાર કરી લઈએ. તો તેના માટે કડાઈમાં 1 ટીસ્પૂન જેટલું તેલ ગરમ મૂકીશું. તેલ હલકું ગરમ થાય એટલે તેમાં 3-4 લસણની કળી નાખીને તેને 30 સેકન્ડ જેવું સાતળી લઈશું. તેમાં 2 ટમેટાના ટુકડા અને 2 લાલ સૂકા મરચાં, 1 આંબલીનો ટુકડો ઉમેરીને
સારી રીતના મિક્સ કરી દઈએ. સાથે સ્વાદ અનુસાર મીઠું ઉમેરીને આપણે ટમેટા સોફ્ટ થાય ત્યાં સુધી મીડિયમ ગેસની ફ્લેમ ઉપર સાતળી લઈએ. તમે જોઈ શકો છો 3 થી 4 મિનિટ જેવું થયું છે. ટમેટા સોફ્ટ થવા લાગ્યા છે. તો ટમેટા સોફ્ટ થાય પછી તેમાં 1 ચમચી જેટલો ગોળ કે ખાંડ ઉમેરવા. ટમેટાની ખટાશને બેલેન્સ કરવાની છે એટલે એ રીતે ગોળ કે ખાંડ ઉમેરવા. હવે ગેસની ફ્લેમ બંધ કરીને મિશ્રણને ઠંડુ થવા દેશું. મિશ્રણ ઠંડુ થઈ ગયું છે તેને મિક્સર જારમાં લઈશું. પહેલા પલ્સ કરીને પછી તેને વાટવું. ફરી તેમાં થોડા ધાણા ભાજી ઉમેરીને વાટી લઈશું. તો તૈયાર છે નાસ્તા સાથે સર્વ કરી શકાય તેવી ચટપટી ચટણી. હવે બેટરને પણ 10 મિનિટ થઈ ગઈ છે અને બેટર પણ એકદમ સરસ પરફેક્ટ થઈ ગયું છે. તો તેમાં થોડા ચીલી ફ્લેક્સ ઉમેરી દઈશું અને મિક્સ કરી દઈએ અને તેના પકોડા કે નાસ્તો તળી લઈએ. તો તેને તળવા માટે મેં પહેલાં તેલ ગરમ મૂકી દીધું હતું. તેલ ગરમ થઈ ગયું છે તો ગરમ તેલમાં બેટરને આ રીતના હાથમાં લઈને ગરમ તેલમાં મૂકતા જઈશું એટલે ભજીયા જેવો શેપ આવશે. તો આવા નાના નાના ભજીયા જેવા તળી લેવા. ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું. 1 મિનિટ જેવું થાય એટલે ચારા વડે સાઈડ ચેન્જ કરીશું એટલે હલકો ગોલ્ડન કલર આવી જશે. ફરી તેને સાઈડ ચેન્જ કરીશું અને પાછું ગોલ્ડન કલર થાય ત્યાં સુધી બંને સાઈડ તળી લઈશું. તો બસ આવા ક્રિસ્પી અને ગોલ્ડન થઈ જાય એટલે તેને કિચન પેપર પર કાઢી લઈશું. તો આ તમે તરત ગરમ ગરમ ખાશો એટલે એકદમ ક્રિસ્પી ક્રિસ્પી અને ટેસ્ટી એવા ખાવામાં મજા આવશે. તો ગરમા ગરમ ક્રિસ્પી ચોખાના ભજીયા કે પકોડા પણ કહી શકો છો તે તૈયાર છે. તો તેને ચટપટી ચટણી સાથે સર્વ કરીશું. તો તમે સવારના નાસ્તામાં કે બાળકોને લંચ બોક્સમાં કે સાંજે કંઈક ચટપટું ખાવું હોય તો ફક્ત ચોખાને 2 કલાક પલાળીને ઝટપટ આ નાસ્તો બનાવી શકશો. અને બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી જાળીદાર બન્યા છે. તમે જોઈ શકો છો. તો ઈનો કે બેકિંગ સોડા વગર આ નાસ્તાની એક વખત જરૂર ટ્રાય કરજો. તો સારું ખાઓ, ખુશ રહો. આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.